फाइनली भोपाल पहुंची गई खरी अंगूर तुवेर दैट फ्लेवर्स ऑफ गुजरात प्रेजेंटेड बाय फॉर्च्यून कपास तेल में तमारो स्वागत छे। आज आपणे पंड्या फेमिली नी देराणी जेठानी नी जोड़े ने मळवाना छे अने मने लागे छे के ए लोको किचन में जशे तो चलो त्यां ज एमने पकड़िए। કીધું તું ને મેં કે કિચન માં જશે। હેલો હાય હાય હવે તો મૂકો આ બધું હાઈશ હવે વાત કરવાની મજા આવશે। અચ્છા જ્યાં સુધી મને લાગે છે તમે શેફાલી બેન અને તમે ફાલ્ગુની બેન। ના ના તમારી ભૂલ થઈ છે, હું શેફાલી છું, એ ફાલ્ગુની બેન છે। અચ્છા ફાલ્ગુની બેન, મેં સાંભળ્યું છે તમારા હસબન્ડને કુકિંગનો શોખ છે। અરે કુકિંગના શોખની એમનાની શું વાત કરું, પેશન છે એમનું કે કોઈ પણ રેસીપી એમને નથી આવડતી, ઇન્ડિયન રેસીપી એવું હું નથી માનતી, અને એટલા બધા પેશનના વાળા છે કે એ ક્યાંય પણ જાય છે તો પહેલાં રેસીપી ક્યાં કેવી રીતે બને છે, એની અંદરના કયા સાધનો વપરાય છે એ એકદમ બારીકાઈથી નિરીક્ષણ કરે છે, અને એ બધા જ સાધનો એ ઘરમાં વસાવે છે। અત્યારે તમને વાત કરું આ પાઉંભાજીનો તવો, હવે અત્યારે આ તવો તમે કોઈના ઘરમાં નહીં જોયો હોય, આ તવો તમને કોઈ લારી પર કે કોઈ હોટલમાં જોવા મળ્યો હશે। આ તવો એ સ્પેશિયલી બજારમાં જઈ, લોખંડ બજારમાં જઈને તવો લઈ આવ્યા। આ તવો જ્યારે લાવ્યા ને ત્યારે ફ્લેટ હતો। હવે પાઉંભાજીનો જનરલી એવો હોય તવો કે જેની અંદર થોડોક ખાડો હોય કે તમે ભાજી બનાવો તો એની અંદર બરોબર મસાલા મિક્સ થાય, તો એ સ્પેશિયલી કંસારા બજારમાં જઈ અને તવાને વચ્ચેથી ટીપાવી આવ્યા અને એની અંદર એમણે ખાડો બનાવીને સ્પેશિયલી પાઉંભાજીનો તવો, અને એના માટેનો સ્પેશિયલ તાવેથો પણ મને એમણે વસાવી આપ્યો છે। દરેક પ્રકારના એ સાધનો એમણે મારા માટે ઘરમાં વસાવી લીધેલા છે, અને એ લગભગ મને અઠવાડિયામાં એક બે વાર ગરમ ગરમ સારી સારી એવી રેસીપી બનાવીને ખવડાવે છે। તમે તો એકદમ લકી છો, ઓફકોર્સ લકી છું। હું એકલી જ નહીં, મારા ફેમિલીના મેમ્બર્સ પણ એટલા જ નસીબદાર છે, પ્લસ એમના ફ્રેન્ડ્સ પણ। ક્યારે પણ કોઈ ફ્રેન્ડ્સ આવવાના હોય કે ફ્રેન્ડ્સ જ્યારે બી ક્યાંક બીજે બી બહાર ભેગા થઈએ ને ત્યારે રસોડું એમના હાથમાં અમે સોંપી દઈએ છીએ, અને ખૂબ ટેસ્ટી એવી વાનગી બનાવીને અમને લોકોને ખવડાવે છે। અરે વાહ, તો જલસા કહેવાય એકદમ। ચોક્કસ ચોક્કસ, આપણે આટલી બધી મસ્ત વાતો તો કરી, તમે મને એમ કહો કે ફર્સ્ટ રેસીપી કોણ શીખવાડે છે? એમ કરો ને, પહેલી રેસીપી અમારી દેરાણીથી જ શરૂ કરો। તો દેરાણીથી જ શરૂ કરીએ આપણે, તમારી સાથે વાતો કરવાની એટલી બધી મજા આવી ને, અને આપણે વધારે વાતો બી કરશું, પણ એ પહેલાં આપણે આગળ વધીએ રેસીપી તરફ। તો ફાલ્ગુની બેન તમે શું શીખવાડવાના છો? આજે હું તમને શીખવાડવાની છું નાના બાળકોને પણ ગમે એવી ચોકો ફ્રૂટી બોલ્સ। હા, તો ચોકો ફ્રૂટી બોલ્સ માટે આપણને ઇન્ગ્રીડિયન્ટ્સ કયા જોઈએ? બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સ છે એના મિલ્ક ચોકલેટ કમ્પાઉન્ડ સ્લેબ, કાજુનો ભૂકો, આઈસિંગ સુગર, મિલ્ક પાવડર, ટૂટી ફ્રૂટી અને ચેરી ગ્લેઝ છે, કોટેડ ફ્લાવર અને એકદમ ફ્લેવર્ડ એવી કલરફુલ ચોકલેટ્સ છે, આ છે સિલ્વર બોલ્સ, વેનિલા એસેન્સ અને જરૂર પૂરતું દૂધ। તો આપણે ક્યાંથી ચાલુ કરીએ? સૌથી પહેલાં આપણે આ જે મિલ્ક કમ્પાઉન્ડ ચોકલેટ છે એને ડબલ બોઇલરમાં બોઇલ કરવા માટે મૂકી દઈશું। આ ચોકલેટ જ્યાં સુધી મેલ્ટ થાય છે ત્યાં સુધી એના બોલ્સ બનાવવા માટે આપણે એક મિક્સિંગ બાઉલમાં એની તૈયાર કરીશું। મિક્સિંગ બાઉલ લઈને તેની અંદર આપણે હાફ કપ કાજુનો ભૂકો લીધો છે, એની અંદર આપણે હાફ કપ આઈસિંગ સુગર યુઝ કરીએ છીએ, એની અંદર આપણે 1/4 કપ મિલ્ક પાવડર યુઝ કરીએ છીએ, એની અંદર આપણે આ જે ગ્લેઝ્ડ ચેરી આવે છે અને એને આપણે ભાષામાં એને ટૂટી ફ્રૂટી કહીએ છીએ, એ બાળકોને બહુ જ પસંદ હોય છે કારણ કે કલરફુલ હોય છે, એટલે એને પણ આપણે મિક્સ કરીએ છીએ, એ 1/4 કપ છે। આની અંદર આપણે વેનિલા એસેન્સ 2-3 ટીપા યુઝ કરીએ છીએ અને એને આપણે મિક્સ કરીએ છીએ, આ બધું બરાબર મિક્સ થઈ જાય એના પછી આપણે એની અંદર જરૂર પૂરતું દૂધ ઉમેરીએ છીએ, કારણ કે જેમ જેમ દૂધ અંદર એડ થશે એમ એમ આ બધી જ વસ્તુ પીગળતી જશે। આ મેલ્ટ થઈ ગઈ છે, હવે આપણે ગેસ બંધ કરી દઈશું। આપણે એટલા માટે બંધ કરી દઈએ છીએ કે ઓલરેડી થોડી મેલ્ટ થઈ ગઈ છે અને ગરમ પાણીની અંદર છે એટલે ત્યાં સુધીમાં મેલ્ટ થઈ જશે।
અને ત્યાં સુધી આપણે સ્ટફિંગમાંથી બોલ પણ વાળી લઈશું. બરાબર છે. બોલ્સ તમે તમારી સાઈઝ પ્રમાણે કરી શકો છો. બાળકોને બહુ જ ભાવતા હોય છે, પણ નાની સાઈઝ હોય ને તો એ વધારે એનો યુઝ કરી શકે, કારણ કે મોટા બોલ્સ હોય તો એ અડધો ખાઈને મૂકી દે, અને નાના બોલ્સમાં એવું બી લાગે કે વધારે ખાધે. હા, અને આપણને પણ કમ્ફર્ટેબલ રહે કે ભાઈ ચોકલેટની અંદર આપણે એને મેલ્ટ કરવાના છે અને એને મેરિનેટ કરીને આપણે મૂકવાના છે. આ આપણી જે મેલ્ટેડ ચોકલેટ છે એને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું, જેથી આપણને ઇઝીલી એની અંદર આપણને બોળવાના અને એને મેરિનેટ કરવાના આસાન રહે. હવે આને આપણે ટચ ન કરી શકીએ એટલે આપણે એક કાંટાનો ઉપયોગ કરીએ છીએ અને એને આવી રીતે કોટ કરી દઈએ છીએ. હવે આ કોટ કર્યા પછી તમે જો એને પ્લેટમાં મૂકશો તો નીચેથી ફ્લેટ થઈ જશે. એના માટે આપણે એક સ્ટેન્ડ લઈએ છીએ અને સ્ટેન્ડની નીચે પ્લેટ એટલા માટે રાખીએ છીએ કે જે વધારાની ચોકલેટ છે એ એની અંદર નીચે આવી જશે. આનાથી બોલ પર બી પરફેક્ટ ચોકલેટ રહેશે. હા, આ પ્રોસેસ આપણે જલ્દી કરવી પડે છે કારણ કે આપણી જે આ ચોકલેટ છે એ જલ્દી થીજી જાય છે. હા, હવે આપણે એને સેટ કરવા માટે સિઝન પ્રમાણે છે. સપોઝ એવી સિઝન હોય તો તમે ફ્રીઝમાં મૂકીને એને સેટ કરી શકો છો, ઉતાવળ હોય તો સેટ કરી શકો છો, નહીં તો એને તમે 5-7 મિનિટ માટે ફ્રીઝમાં મૂકી શકો છો. ફ્રીઝમાં મૂકતા પહેલાં આને આપણે થોડીક ગાર્નિશ કરવી પડે છે કારણ કે ચોકલેટ જો એકવાર થીજી જાય પછી એની પર ગાર્નિશિંગ રહેતું નથી. હા, અને બાળકોને બહારથી પણ એટ્રેક્ટિવ લુક જોઈતો હોય છે, એના માટે હું યુઝ કરું છું આ એક કલરફુલ કોટેડ ચોકલેટ્સ છે. હા, જે આપણે એની પર ટોપિંગમાં લઈશું. આની સાથે સાથે આપણે સિલ્વર બોલ્સનો યુઝ કરીએ છીએ કે એની પર આપણે સ્પ્રિંકલ કરી દઈશું. આ હવે આપણી ચોકો ફ્રૂટી બોલ્સ રેડી છે, એને આપણે સેટ કરવા માટે ફ્રીઝમાં મૂકીશું. ચોકો ફ્રૂટી બોલ્સ રેડી છે, હવે આપણે એને સર્વ કરીશું. ચોકો ફ્રૂટી બોલ્સ રેડી છે. ફાલ્ગુનીબેન, તમે મને આટલું સરસ ડેઝર્ટ શીખવાડ્યું એના માટે થેન્ક યુ. થેન્ક્સ. ચોકો ફ્રૂટી બોલ્સ કેટલા જલ્દી બને છે નહીં, તો આટલી ક્વિક રેસિપી બનાવવા માટે તમે કોની રાહ જુઓ છો? નોટ કરો એક રીકેપ. ચોકો ફ્રૂટી બોલ્સ બનાવવા માટે જોઈશે મિલ્ક ચોકલેટ કમ્પાઉન્ડ જરૂર મુજબ, કાજુનો ભૂક્કો અડધો બાઉલ, આઈસિંગ સુગર અડધો બાઉલ, મિલ્ક પાવડર પા બાઉલ, ટૂટી ફ્રૂટી પા બાઉલ, વેનિલા એસેન્સ 2-3 ટીપા, દૂધ જરૂર મુજબ. ગાર્નિશિંગ માટે જોઈશે કલરફુલ કોટેડ ચોકલેટ અને સિલ્વર બોલ્સ. ચોકો ફ્રૂટી બોલ્સ બનાવવાની રીત. સૌ પ્રથમ મિલ્ક ચોકલેટ કમ્પાઉન્ડને ડબલ બોઇલર સિસ્ટમથી મેલ્ટ કરી લો. હવે એક બાઉલમાં કાજુનો ભૂક્કો, આઈસિંગ સુગર, મિલ્ક પાવડર, ટૂટી ફ્રૂટી અને વેનિલા એસેન્સ લઈ મિક્સ કરો. ત્યારબાદ તેમાં દૂધ ઉમેરી બરાબર મિક્સ કરી તેના બોલ્સ બનાવો. હવે તેને મેલ્ટ કરેલી ચોકલેટમાં ડિપ કરી તેને કલરફુલ કોટેડ ચોકલેટ અને સિલ્વર બોલ્સથી ગાર્નિશ કરી ફ્રીઝરમાં થોડીવાર સેટ થવા મૂકો. હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરો. તો તૈયાર છે ચોકો ફ્રૂટી બોલ્સ. સેકન્ડ રેસિપી શીખવાડવા માટે મારી સાથે છે જેઠાણી શેફાલીબેન. વેલકમ શેફાલીબેન. થેન્ક યુ. મને એમ કહો કે આજે તમે શું શીખવાડવાના છો? હું આજે ચાંદ ચકોરી ખાખરા બનાવવાની છું અને મારા માસી પાસેથી હું આ રેસીપી શીખેલી છું. ઓકે, તો આપણને ચાંદ ચકોરી ખાખરા બનાવવા માટે કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે? એમાં આપણને મેઇન જોઈશે ખીચડી, ઘઉંનો સાદો લોટ, જીરાળું પાવડર, મેથીનો મસાલો, બુરું ખાંડ, ઘી, હળદર, મીઠું, તલ, લાલ મરચું પાવડર, હિંગ, તેલ અને અટામણ માટે લોટ. તો આપણે સ્ટાર્ટ ક્યાંથી કરશું? આપણે સૌથી પહેલાં કણેક બાંધીશું. કણેક બાંધવા માટે આપણે એક બાઉલ લઈશું. આ ખીચડી મેં મગની ફોતરાવાળી દાળની લીધેલી છે, એક ચમચી અત્યારે લઈશું ખીચડી. હવે આપણે એની અંદર નાખીશું ચપટી હળદર, થોડું મીઠું નાખીશું,
એની અંદર નાખીશું તલ. સ્પાઈસી થોડી હશે તો વધારે સારું લાગશે, પણ જો ન ફાવે એવું હોય, કોઈ ઓછું મરચું ખાતું હોય તો ઓછું પણ લઈ શકીએ છીએ આપણે. તો આ બે ચમચી આપણે અત્યારે લઈએ છીએ. એની અંદર ચપટી હિંગ નાખીએ છીએ. હવે એની અંદર ખાંડ નાખીશું, બુરુક ખાંડ લેવાની છે, એ બે ચમચી લઈશું. ખાંડ નહીં પણ બુરુક ખાંડ લેવાની. બુરુક ખાંડ લેવાની છે. હવે આપણે એને પહેલાં બરાબર ફીણી લઈશું અને પછી અંદર થોડું તેલ નાખીશું. એટલે બધું પહેલાં મિક્સ કરી દઈએ પછી તેલ એડ કરશું. હા, આમાં એક વસ્તુ એ છે કે બને ત્યાં સુધી દાળ અને ચોખાનો દાણો ઊભો ના રહેવો જોઈએ, એટલે એને ફીણવાનું કારણ એટલું જ છે કે એ એકદમ ભાગી જવો જોઈએ અને એકરસ જેવો થઈ જાય તો વણવામાં એટલી આસાની રહેશે. હવે હું એની અંદર તેલ એડ કરીશ. આપણે બે ચમચી તેલ એડ કરીશું. હવે આપણે એની અંદર લોટ એડ કરીશું. લોટ ધીમે ધીમે એડ કરતા જવાનું, જ્યારે રોટલી જેવો કણિક જેવું થઈ જાય ત્યારે આપણે ચોપ કરી દઈશું. આપણે આ કણકને વધારે સારી રીતે મસળવાની છે, જેનાથી સોફ્ટ થાય એટલે કણક. એટલા માટે એટલે હવે સીધા ખાખરા જ કરવાના છે ને? હવે આપણે સીધા ખાખરા જ કરવાના છે. તો તમે કણક રેડી કરો, ત્યાં સુધી હું લઉં એક નાનો બ્રેક. ઓકે. આપણે શીખી રહ્યા છે ચાન ચકોરી ખાખરા. શેફાલીબેન, કણક બંધાઈ ગઈ છે, હવે આગળ શું કરશું? હવે આપણે એના નાના નાના લુવા પાડી દઈશું અને પછી રોટલી વણી અને કાચા પાકા એને બનાવી લઈશું. હવે આપણે ઘઉંના સાદા લોટનું અટામણ લઈ અને ખાખરા વણી લઈશું. ઓકે. આમાં ખાખરામાં આપણે જે વસ્તુ અગત્યની છે એ છે કે એ ખૂબ જ પાતળા હોવા જોઈએ. એ જેટલો ખાખરો પાતળો હશે એટલો વધારે સારો લાગશે. તમે જોઈ શકો છો કે કેટલી પાતળી રોટલી કરી છે. હવે આપણે એને કાચો પાકો એ બે બાજુ શેકી લઈશું. હવે આપણા ખાખરા કાચા પાકા શેકાઈ ગયા છે, એને હું સાઈડમાં આ પ્લેટ ઉપર લઈ લઉં છું અને હવે એને ફાઇનલ આપણે શેકીશું. ઓકે. એ માટે આપણે બધા જેટલા આપણા જે ખાખરા છે એ દરેકે દરેક સાથે લઈ લેવાના અને એને આ રીતે થપ્પીમાં મૂકી એમાં જેમ જેમ નીચેનો ખાખરો શેકાતો જાય એમ એને સાઈડમાં મૂકતા જવાનું, એ રીતે હોય છે. હવે આપણે થોડું તેલ લગાવીશું. તેલ એકદમ ઓછું રાખવાનું છે. તેલ એકદમ ઓછું રાખવાનું છે અને તેલ પણ એવોઇડ તમે કરી શકો છો. ઘણા લોકો ડાયટ ખાખરા વાપરતા હોય છે તો જેને ડાયટ ખાખરા વાપરવાના હોય તો એ રીતે. હવે એની ઓરિજિનલ ખાખરાની શેકવાની સ્ટાઇલ આ રીતે હાથથી જ છે કે એ જેટલી તમારી ખાખરાની તપ્પી હોય એને આ રીતે મૂકી અને ધીમા તાપે એકદમ બધી ધારો શેકાય અને આ રીતે આમ એને એક આ રીતે હાથેથી દબાઈને શેકવાનું હોય છે. અને બીજું હોય છે કે આપણે મસોતું લઈએ છીએ જે બહુ જૂનો ટ્રેડિશનલ રીત છે. એને દબાવતા જવાનું આ રીતે અને શેકતા જવાનું. એક બાજુ શેકાઈ જાય એટલે ફરી પાછું તેલ લગાવી એને ફરી પાછળની સાઈડ શેકવાનો. સેમ પ્રોસેસ રહેશે બંનેમાં. આપણે આને થપ્પીમાં શેકીએ છીએ, એનું કંઈ ખાસ કારણ? હા, એટલે થપ્પીમાં તમે શેકો ને તો એનું વજન પણ વ્યવસ્થિત આવશે, એક ધારો એક સરખો ચારે બાજુથી એ શેકાશે. ઓકે. હવે આપણો આ નીચેનો ખાખરો શેકાઈ ગયો છે, એને આપણે આ પ્લેટમાં મૂકીએ છીએ અને પ્લેટમાં મૂકતી વખતે એની ઉપર વજન મૂકી દઈશું એટલે એના કારણે ખાખરામાં વચ્ચે ખાડો પડશે. હવે આપણા ખાખરા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને ગાર્નિશિંગ કરીશું. એનું મેઇન વસ્તુ છે કે ઘી અને થીજેલું ઘી લેવાનું. થીજેલા ઘી સાથે આ ખાખરો ખાવાની વધારે મજા આવશે. હવે આપણે મેથીનો મસાલો ભભરાવીશું. અહીંયા જે લસણ ખાતું હોય તો લસણની ચટણીનો પણ યુઝ કરી શકે છે. અચ્છા, એટલે જેવું સ્પાઈસી જોઈએ એવું. જેવું જોઈએ એવું. આપણે હવે જીરાળું પાવડર લઈશું.
હવે હું ચાંદ ચકોરી ખાખરાને આથેલા મરચા સાથે લીલા અને લાલ મરચા સાથે સર્વ કરું છું. થેન્ક યુ શેફાલીબેન, તમે આટલી સરસ ખીચડીમાંથી બનતા ખાખરાની રેસીપી શેર કરી. તમે પણ ખીચડીમાંથી બનતા ચાંદ ચકોરી ખાખરા ટ્રાય કરો. બનાવવા માટે જોઈશે ચાંદ ચકોરી ખાખરા. બનાવવા માટે જોઈશે ખીચડી 1 ચમચી, હળદર ચપટી, મીઠું સ્વાદ અનુસાર, તલ જરૂર મુજબ, લાલ મરચું પાવડર 2 ચમચી, હિંગ ચપટી, બુરુ ખાંડ 2 ચમચી, તેલ 2 ચમચી, ઘઉંનો લોટ 1/2 બાઉલ. ગાર્નિશિંગ માટે જોઈશે થીજેલું ઘી, મેથીનો મસાલો અને જીરાળું પાવડર. ચાંદ ચકોરી ખાખરા બનાવવાની રીત. સૌ પ્રથમ 1 બાઉલમાં ખીચડી, હળદર, મીઠું, તલ, લાલ મરચું પાવડર, હિંગ અને બુરુખાંડ લઈ બરાબર મિક્સ કરી ફીણી લો. ત્યારબાદ તેમાં તેલ ઉમેરી મિક્સ કરો. ત્યારબાદ તેમાં ઘઉંનો લોટ ઉમેરી બરાબર મિક્સ કરી કણક તૈયાર કરો. હવે તેના લુઆ બનાવી ઘઉંના લોટનું અટામણ કરી ખાખરા વણી લો. ત્યારબાદ તેને કાચા પાકા શેકી લો. હવે તેના પર અન્ય ખાખરાની થપ્પી મૂકી પ્રેસ કરીને તેલમાં શેકી લો. ત્યારબાદ તેને સર્વિંગ પ્લેટમાં લઈ થીજેલું ઘી, મેથીનો મસાલો અને જીરાળું પાવડરથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે ચાંદ ચકોરી ખાખરા. દેરાણી જેઠાણીએ તો આપણને મસ્ત રેસીપી શીખવાડી દીધી, પણ હવે તમે આપણી જોડે છે તમારા હસબન્ડ અને તમારા સાસુમાં, તો મારે તમારા હસબન્ડ જોડે થોડી વાતો કરવી છે. ફાલ્ગુની બેને તો કીધું કે તમે નવી નવી સરસ રેસીપી બનાવીને ખવડાવો છો, એવું ક્યારે થાય છે? તમારા લગ્ન જીવનની યાત્રા આવી જ રીતે સારી પાસ થાય એની શુભેચ્છા આપું અને સન્માન કરી હવે આપણે દેરાણી જેઠાણીનું. સાસુમાં દેરાણી જેઠાણીનું સન્માન. હવે જેઠાણીનું સન્માન કરીએ. હવે આપણે બેવને તમારા હાથે ગિફ્ટ આપીએ. અને જો કે તમે આટલી સારી રસોઈ બનાવો છો, તમને બી મનવી જોઈએ. તમારી બેવની પાસે સાણસી છે, તમારે સાણસીથી આ વાસણ લેવાના છે, પણ ધ્યાન રાખવાનું છે હાથ ના અડવો જોઈએ. 1 મિનિટમાં જેટલા વધારે વાસણ એ વિનર થશે. તો રેડી છો? તો તમારો સમય શરૂ થાય છે હવે. ચલો આપણે કાઉન્ટ કરીએ. પહેલા દીપ્તિબેન નું 10 11 12 અને 13. હવે જ્યોતિબેન નો વારો. 1 10 11 12 13. લો બોલો, આ તો ટાઈ થઈ ગઈ તમારા બે માં. તો કોને આપું ગિફ્ટ? તમને મળે છે આ ગિફ્ટ.
તો પંડ્યા ફેમિલીમાંથી દેરાણી અને જેઠાણી બે પાર્ટિસિપેટ કર્યું. જો તમને ભી પાર્ટિસિપેટ કરવું હોય તો નોટ કરો આ એડ્રેસ. ફ્લેવર્સ ઓફ ગુજરાત, ઈટીવી ગુજરાતી, બીજો માળ, સંભવ હાઉસ, જજિસ બંગલો રોડ, બોડકદેવ, અમદાવાદ 380015. તમે મેસેજ દ્વારા પણ તમારી રેસીપી અમને મોકલી શકો છો. તેના માટે તમારા મોબાઈલમાં ટાઈપ કરો FG સ્પેસ તમારું નામ સ્પેસ તમારા શહેરનું નામ સ્પેસ તમારી રેસીપીનું નામ લખી 5626 3579 પર મોકલી આપો. દોડા કૂદવા કેટલા ઇઝી છે નહીં, અને કેટલું ઇઝી છે ફિટ રહેવું, પણ આપણે આના કરતાં બી ઇઝી રીત શીખીએ ફિટ રહેવાની હેતલબેન પાસેથી. હેલો ફ્રેન્ડ્સ, આપણા ઘણા બધા કામ ઓછા થઈ ગયા છે. હવે ટર્નિંગ ને ટ્વિસ્ટિંગ જેવા કામો તો રહ્યા જ નથી. આપણે કચરા પોતો તો હવે ભૂલી જ ગયા છે. એટલા માટે જ આપણી શારીરિક તકલીફો વધી છે. પણ એના માટેના નુસ્ખા પાછા શોધી કાઢ્યા છે. આપણે એવા આસનો બનાવ્યા છે કે ભલે તમે નીચે ન બેસી શકતા હો, ખુરશી પર બેસીને પણ બહુ જ સરસ તમે તમારી જાતને ટ્વિસ્ટ કરી શકો છો. તો જોઈએ આપણે આવી એક ખુરશી લેવાની જેને હાથો ન હોય. એટલે એ ખુરશી ઉપર તમારે સાઈડમાં બેસવાનું છે. આવી રીતે સાઈડમાંથી બેસીને પછી બંને પગના પંજા સાથે રાખવાના છે, બંને ઢીંચણ સાથે રહેશે. અને હવે બંને હાથને આવી રીતે પાછળની આ જે બેઠક છે, પીઠ છે ખુરશીની, એને પકડવાની છે. ધ્યાન એ રાખવાનું છે કે તમારો આ બાજુનો જે ખભો છે, તમે જ્યારે ડાબી બાજુ ફર્યા છો તો જમણા ખભાને બને એટલો આગળ લાવવાનો છે, એટલે કે ખુરશીને પકડીને બરાબર ટ્વિસ્ટ થવાનું છે. આ રીતે રહીને ટટ્ટાર બેસીને ડોક રિલેક્સ રાખીને ધીમાને ઊંડા શ્વાસ ચાલુ રાખવાના છે. એટલે કે 30 સેકન્ડથી લઈને તમે આ સ્થિતિમાં 2 મિનિટ સુધી બેસી શકો છો. એટલે તમારી કમરના સ્નાયુઓને મસાજ મળશે, ગેસ્ટ્રિક પ્રોબ્લેમ ઓછા થશે, સાથે સાથે જે લોકોને લોઅર બેકના દુખાવા છે એ લોકોને પણ રાહત થશે. પરે તે ચરે અને બાંધ્યો ભૂખે મરે. જો હું બોપલ આવીને તો મને આ ચોકો ફ્રૂટી બોલ્સનો લાભ થયો. આપણે મળીશું અંગૂર તુવેર દાળ ફ્લેવર્સ ઓફ ગુજરાત પ્રેઝન્ટેડ બાય ફોર્ચ્યુન કપાસિયા તેલના આવતા એપિસોડમાં. ત્યાં સુધી સમજી ગયા ને?